નમસ્કાર દોસ્તો, અભયભાઈને ટ્રેલર વેચવાનું છે. ટુ વ્હીલ ટ્રેલર છે, તાત્કાલિક વેચવું છે. વિડીયો છેલ્લે સુધી જોજો, પૂરી માહિતી આપી દઈશ. ડીઆર કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પેજ ફોલો કરો, જેથી નવા વિડીયો સૌપ્રથમ તમને જોવા મળી શકે. અને વિડીયો દરેક ગ્રુપમાં શેર કરો, બીજા ખેડૂત મિત્રને આ ટ્રેલર લેવું હોય તો આસાનીથી મળી જાય. રવિરાજ કંપનીનું ટ્રેલર છે. 90 ફૂટનું ટ્રેલર જોવા મળશે. તાત્કાલિક અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. આ ટ્રેલર કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. નવું ટ્રેલર છે, 2023ના મોડલનું. આ રવિરાજ કંપનીનું ટ્રેલર છે, એકદમ વખણાવ ટ્રેલર છે. તમે જોઈ રહ્યા છો કન્ડિશન ક્લિયર કટ. રવિરાજ ટ્રેલર એક સારું નામ ધરાવે છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. જરાય પણ વાપરેલું નથી, સાવ નવું લઈને મૂકી દીધેલું છે. અભયભાઈએ રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેલરનું રૂબરૂ કન્ડિશન ચેક કરીને ખરીદી કરી શકશો. પહેલા અભયભાઈનો કોન્ટેક કરી લેજો. અભયભાઈના નંબર કઈ રીતના મેળવવા, વિડીયોની છેલ્લે હું તમામ જાણકારી આપી દઈશ. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. 100% કન્ડિશન ટ્રેલરનું. કિંમત 1,80,000 અંદાજિત. રૂબરૂ સ્થળ પર તમને અભયભાઈ કિંમત ઓછી કરી આપશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જામનગર, તાલુકો લાલપુર અને બબરજર ગામે જોવા મળશે. ટ્રેલર લેવું હોય તો અભયભાઈ નામ આપેલું છે. યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં અભયભાઈ નામ હશે અને તેમના નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 97 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મને વોટ્સએપ મેસેજ કરજો. હું તમને એક લિંક મોકલીશ. તે લિંક ઉપર ક્લિક કરશો એટલે આપણા યુટ્યુબ ચેનલનું પ્લેલિસ્ટ ખુલશે. તેમાંથી આ ટ્રેલરનો ફોટો ગોતવાનો. ફોટાની નીચે જ અભયભાઈ નામ હશે. 951043 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેલર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.